હતી મિત્રો. પણ એમાં જે આજે આ વસ્તી વર્ષોના વારણા વીતી ગયા મિત્રો. આજે વર્ષોના વારણા વીતી ગયા. જેમ થોડા પાણીની માલિકા માછલું તલકતું હોય એમાં વસ્તી જીવી સાથે તલકતી. પણ મિત્રો કોણ કે છે જગતમાં દેવી નથી? દેવી તો છે, ફેર તો આપણા મનખામાં છે. અને તમે જો દેવીના બની જાઓ, ધર્મના બની જાઓ તો એને તમારી ખબરે આવવું પડે. કારણ કે જે આજે હાડા ત્રણ વસ્તી અને જે આ વસ્તીમાં થતું પાંત્રી 40 વર્ષના વાળા વીતી ગયા. જે અમારે રતુભાઈ અમારા કુટિયા ના જમાય આમ જોઈ તો અમારા ભાણેજના કહેવાય. પણ મિત્રો સમય એવો હતો ને, નોરિયા ભાઈ નોર્યું કોઈ હગું, નમરે જગતમાં કોઈ ભાલું ઝાડવું. મિત્રો બાપ વ્યો ગયો, માં વહી ગઈ, ભાઈઓ આવી ગયા. આ બસરા માથે જે માથે વેરા પડી છે ને એ તો આ પહોળા જાણે છે ને એક મારી કડી દેવી જાણે છે. પણ ભાઈ કોકદી કઈને દુબળું પાણી સાંભળે હો. કોકદી એ દેવીને ગરીબી સાંભળે મિત્રો. અને આજે આ જગ્યા માથે જમવા ઉતરી છે ને જૂનું ધર્મ હે મારા બાપ રૂપા વખતનું. આજ 50 વર્ષથી આ મસીડીને કોઈ હાથ નથી અડાડ્યો. 50 વર્ષના માણા વીતી ગયા, કોઈ ભયું આ મસીડીને હાથ નથી અડાડ્યો. પણ આજે મારી કડીની દીવીએ બોલી માની, મારા બાપ રૂપલેની દીવીએ બોલી માની. મને સુખિયા લે મારી કીધી કરી દે, અને બેટા જો તમારી કીધી ન કરી દઉં અને એક દી આ મસોના કાંઠે બેઠે અઢી પાણાનું મંડાણ માંડ્યું છે ને, અને એક દી આ જગ્યા માથે મારા બાપ હામરાના વ્યવહારે ને રૂપલેની દીવી આ જગ્યા માથે અઢી પાણાનું મંડાણ માંડ્યું છે બેટા. અને બેટા તમારા ભાગલેથી જો કોઈ દી વેગરી જાવ ને દીદી, મને કડીની દેવીને મને નાખી, અવલિયાની દેવીને મને રૂપા રામજીની દેવીને મને ખોજ લાગી જાય. તો ઘણી બધી વાતો છે માના, આખી રાત આપણે ગુણગાન કરવાના છે. પણ અત્યારે સમય થોડોક વધારે વીતી ગયો છે. ભાવથી પ્રેમથી જોરદાર માં ભગવતીનો જયજયકાર કરો. 2 મિનિટની નાની એવી આરતી લઈ પછી માં ભગવતીના આપણે દર્શન કરી. તો બધાને વિનંતી છે 2 હાથ ઊંચા કરી જોરદાર માં ભગવતીનો જયકાર કરજો. બોલે સકતમાં, બોલે સકતમાં, બેસરાજીમાં, બેસરાજીમાં, મોમઈમાં
સિંધોયમાં સાંડબારમાં બોલે ઉગતાની દેવી મેરણીમાં બોલે ઉગતાની દેવી મેરણીમાં અને 52 પાનાનો ચોકડો કલમ અને ખડીયો જેના હાથમાં છે મિત્રો એ મારા બાપ નાનિયા ભળિયાની દેવી આ જગ્યામાં કંકુનો અક્ષર લખાવી અને બેઠી છે એમનો પણ ભાવથી જયકાર કરી બોલે કલમવારી માં બોલે કલમવારી માં આ ભૂમિના રખા દાદા સારભયુમાં લાલ બારિયાવાળાના સર્વમની નાથની દેવીની ખીજડીયાવાળી મેરણીમાં વેલાવાળી મેરણીમાં બોલે શ્રી કેલામાં અને હળાહળ કર્યુંની માલિબા જાગતી જોઈ મારી 99 નાચના આહુડા લૂસે છે માનસર બસો નદીના કાંઠે મારી ઢોરાવાળી મેરડી બેઠી છે એનો પણ ભાવથી જયકાર કરી બોલે શ્રી ઢોરાવાળી મેરડીમાં બોલે શ્રી ઢોરાવાળી મેરડીમાં બોલે શ્રી જગદંબા માતુ જોગણી મારી જગ્યાએ તિહારો અખંડ દીવા તમારા મારી પ્રગટ છો વાંકાનેર ગામે તુયા પોયા મારી તમારા મંદિરે ધમકે ગુગળી રાધુ નર નારી તમને નમન કરે માતાજી મારી નમે છે મોટા ભો દુઃખ હરણી કરણી કુળદેવી કરો ને સહાય જાહેર જગમાં તું જોગણી મારી પરગટ કંડિયાવાળી પૂજા જાહેર જગમાં તું જોગણી દીદી ઓ પરગટ કંડિયાવાળી પૂજા ये दीवाना जगमग ओहो
ભાવ છે જો આ દર્શન હાટું તલકતા હતા ઈ ભાવ છે પણ બેટે આ સબરીની ઝૂંપડીએ જે રામ આવ્યો હોય ને મારી આ વસ્તીની ખબરે હું કડીની દેવી આવી છું અને બેટા અમારી વસ્તીના આહુડા આ તો ભાવના છે આહુડા પણ કદાચ મારી વસ્તીનો કડુકો ખાઈ અને એક દી એ આ જગતમાં ખબર પડે કે દુબરાની દેવી છે બેટા અને જગતમાં જો બોર્ડ નો છોડું ને તેની મને રૂપા રામજીની દેવીની મને ખોટ લાગી જાય ભાઈ પણ ભૂલિયા અગસર મારી બતાવજો મારી ગુણના ગાઉ તમારા દિન રાત મુડીનો દરી મરી કડી પડે પડે પાણી છે પડે પાણી આ વસ્તી બહુ તૈખી પણ ઓરતો તો મારા બાપ નાથી અવલિયાની દેવીનો મારા બાપ રામજીની દેવી મારા બાપ રૂપલાની દેવીનો હતો અરે નોરિયા ભાઈ નોરિયું બધું મારી દેવી અમર બરાબર સુચ્યા આજ તારા આહુડા જોઈને આવી છો મારા રતુડાના પહુડા રોતા હતા ને અને જગત મેણા મારતું હતું ને પછી મારા રતુડાના પહુડા સાના ખૂણે રોતા હતા એ આહુડું જગતે નતું જોયું મેં કડીની બીવી જોયું હતું અને બેટા આ જગ્યા માથે નવો સુખ માંડી બેઠી છો આજ મસોના કાંઠે અને એક દી મારી કડીની બીવીની
મારી હામરાની દીવીની બોલી છે અને બેટા કદાચ એની બોલી હાઈલાવો અને જો અધુપુરું પાણી જો હાલા તન ઘડી જો વેગનું મેલું અને એક બીજી મારી વસ્તીના મનની નો કરું ને પણ મળે કોક દીક મારી વસ્તીને વેરા પડે દુઃખ પડે અને જો કર્મની હાથડી લઈ જો મારી વસ્તીને આહુડા રૂસવા નો આવું ને બીજું મને રૂપા રામજીની દેવી મને મોમાઈને મને ખોટ લાગી જાય दुनिया बेटली दीवी या मारा बाप वालिया पुगनी दीवी बेटे कदा आंगणी सीधे અને જો તલવારનો વેરો ન લવને તેની મને વાલી આપગની દીવી મને સીધુડીને મને ખોટ થઈ જાય हल परिवार मारी वस्ती दुबड़ी उगतानी देवी मेलनी दुबड़ी નથી હો આમળે
મારા મનસુખી મારી વસ્તી માથે કોઈ કારી આંખ કરીને જોવે અને જો હવા મેથી નાગડી બની જો સોટી નો જ આવને તી મને રૂપલાની દીકરી મને ખોટ લાગી જાય જગતમાં હું તો ઈ કહું છું કોઈ દુબરા હોય કોઈ ગરીબ હોય ને ત્રિકમભાઈ એને કોઈ દી સકારો ન મારતા હોય કોક દુબરા કોક ગરીબ કોક એકલિયા હોય એને સકારો મારો ને એના યાહુડા દીદી ને હમા લાગે એના યાહુડા દીદી ભયું માંથી જકારો મળે અને દીવી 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 જગતા હોય સાલી સાલી વર્ષના વાણા વીતી ગઈ માં વહી ગઈ બાપ ગયો ગયો ભયુની માલિપાથી જેને જકારો મળ્યો હોય દેહ વધેની માલિપા ઠેઠ તાલાડા પડ્યા હતા તાલાડા ભલા મને માની લાશ પડી હતી ને કોઈ હાથ અડાડે એવું નતું અહીંયા બસલા નહીં રોયા હોય મેરી દેવી ઉઠી ભાઈ આજ 50 વર્ષે આ મસીલીનું મોઢું ખુલ્લું છે ભાઈ પણ આ વસ્તીએ કીધું તું મારી જોઈ ગયો તું બોલી તો બતાવસ પણ સેતરતી મારા બાપ હામરા જેવા જાળવા તો વીઆઈ ગયા મારી કડી નથી પણ આ નો આવડી વસ્તી છે જોઈજી આ સાલી સાલી વર્ષે જમવા તો ઉતરી છો અહીંયા નવો જુગ માની બેઠી છો પણ માયા મિલતી પેઢી નવી છે ભૂવો નવો છે પણ રૂપલાની દેવી તો ઈની ઈ જ સવો આ ધર્મનું નવું છે પેટલી નવી છે ભૂવો નવો છે રૂપલાની દેવી ઈની ઈ સવ
એલા ભાઈ હવે આ હંધાઈને નીચે બેહાડો મારો બાપ નીચે બેહાડો છોકરાઓને કે મારો બાપ હંધાઈને દર્શન થાય એવું થોડુંક રહેવા દો આ તમે ચારેય બાજુ આમ તંબો થઈ જાય છે તો આ મજા નહીં આવે બીજું કઈ હા એક તો થોડી ગરમી જેવું છે હાલો મારા હસડો સાયર ને મનાવી ભાઈ હાલો હાલો મારા હસડો મારા રૂઠેલા હાજર ને खरेखर भाई भाइयों के नहीं कहेवाय वाला के नहीं कहेवाय કેવત માં કીધું છે કે હારાના તો હવ ધણી થાય પણ જેના માહે કોઈ ન હોય અને નોતારા બની અને જગતમાં રખડતા હોય અને એનું જગતમાં બાવડું ચાલે ને એને પોતાના કહેવાય એને ભાઈઓ કહેવાય અત્યારે અમારા બાપ નાનજીડાના પહોળા પણ એને દુઃખ જોયું છે દીવીના થઈ અને બેઠા છે મારા દિલુડે હું કડીની દીવી સૌ ડુમલાની દીવી સૌ અને કદાચ મારા થઈને મારી વસ્તી હાલે અને એને બેટા જો કોઈ દી છેતરાવા દઉં કોક સમય મુખમાંથી શબ્દ નીકળી જાય દીવી પારી દી એક દી મારા બાપ વાલીએ કીધું મળી મારે તો પગ નથી હું તો અપંગ સૌ પણ મારી સીધુડી તું અપંગ થઈ ગઈ ને
કેવી રોયા કરી ઓધિયા વસિયાણીએ જઈએ મારા બાપ રામજીના માથે એનું માંડ્યું અને નો બોલવાના વેણ કીધા ને હાથમાંથી ખરપિયાનો ઘા કર્યો મારા બાપ રામજીના માથાની માલીમાંથી લોહીની શેરડી ફૂટી તો એ મારી માં ચાલુ ને કીધું બસ ને નંબરે મારી ન્યાવડી આજે કદાચ મારી વસ્તી માથે કોઈ હેરું માંડી જાય અને કોઈ લાગ્યો લાગ માંડે બેટા અને તો વાંકા ડેરનો તો સીમાડો કપવા દઉં